everyone. I hope everybody is fine and healthy. Yes, Yes, sir. sir. Okay, fine. So basically, તમે બધા લોકોએ જે રિપોર્ટ્સ મોકલાવ્યા એમાં નંબર ઓફ mistakes are there or number of areas are there where improvements are required. So what I have done is I have prepared two separate files. One file is for initial pages and second file for the main part of the project, right? તો એ બે ફાઇલ હું તમને વોટ્સએપમાં શેર કરી દઉં છું આ ગ્રુપમાં જ, અને બેઝિક ઇન્ફો જે છે એના રિલેટેડ હું તમને અત્યારે એક્સપ્લેન કરી દઉં છું, રાઈટ? સો એકોર્ડિંગલી મેક ચેન્જીસ ઇન યોર પ્રોજેક્ટ એન્ડ સેન્ડ ધ સેમ સો દેટ સેમ ફોર્મેટ વિલ બી દેર અને બધાનું એક જ પ્રોપર સિસ્ટમ પ્રમાણે રહીએ, રાઈટ? જસ્ટ અ મિનિટ, આઈ એમ I hope the screen is visible. Yes, sir. Okay, fine. So this is the first particular file where the initial pages are there, right? તમને રેડી આખું ફોર્મેટ જ આપેલું છે. આઈ સપોઝ જેમ તમને ફોર્થ સેમેસ્ટરમાં આપ્યું હતું એ જ રીતે. જસ્ટ વોટ યુર રિક્વાયર ટુ ડુ ઇઝ રિપ્લેસ ધ નેમ એન્ડ ધી ટાઇટલ ઓફ યોર રિપોર્ટ, રાઈટ? આ ફ્રન્ટ પેજ છે, આમાં તમારે શું કરવાનું છે, બ્રેકેટમાં જે આપેલું છે ટાઇટલ ઓફ યોર રિપોર્ટ, ત્યાં તમારે તમારા રિપોર્ટનું નામ, પ્રોજેક્ટ રિપોર્ટ જે કંઈ છે, બેઝિક નેમ એ અહીંયા મેન્શન કરવાનું છે. રિસર્ચ રિપોર્ટ ઓન જે કંઈ પણ હોય તે કન્ઝ્યુમર બિહેવિયર સર્વે ઓફ સેમસંગ ઓર XYZ, રાઈટ? તો બ્રેકેટની જગ્યાએ તમારે તમારું નેમ છે એ રિપ્લેસ કરવાનું છે પ્રોજેક્ટના ટાઇટલનું. સેકન્ડ ચેન્જ યુ રિક્વાયર ટુ ડુ ઇઝ નેમ ઓફ ધ સ્ટુડન્ટ. અહીંયા તમારું જે નામ છે એ રિપ્લેસ કરવાનું છે, રાઈટ? બ્રેકેટ રિમૂવ કરી નાખવાના છે ને એની જગ્યાએ તમારું નેમ. જસ્ટ મેક શ્યોર ફોન્ટ અને એની સાઇઝ છે એ ચેન્જ ન થાય, રાઈટ? નેક્સ્ટ, સેકન્ડ પેજ ઉપર ડેક્લેરેશન આપેલું છે. સો ઇન દેટ વન ચેન્જ ઇઝ રિક્વાયર્ડ, નેમ ઓફ ધ સ્ટુડન્ટ. તમારું જે ફૂલ નેમ છે કેપિટલ બ્લોક લેટર્સમાં અહીંયા રિપ્લેસ કરવાનું છે, રાઈટ? સેકન્ડ ચેન્જ. થર્ડ, એકનોલેજમેન્ટ તમને ઓલરેડી આપી દીધું છે, એમાં કોઈ ચેન્જ કરવાનો નથી, રાઈટ? ફોર્થ વન, ઇન્ડેક્સ. ઇન્ડેક્સની અંદર તમે જે બી કંઈ તમારી ઇન્ડેક્સ છે એ પ્રોપરલી સિક્વન્સમાં પ્રિપેર કરવાની છે. જનરલ ઇન્ફોર્મેશન, દેન વેરિયસ ડિપાર્ટમેન્ટ્સ, દેન એનાલિસિસ એન્ડ ઇન્ટરપ્રિટેશન, કન્ક્લુઝન, ફાઇન્ડિંગ્સ, વોટ એવર જે સિક્વન્સ છે એ પ્રમાણે પર્ટિક્યુલર્સ, સિરિયલ નંબર અને પેજ નંબર છે એ એન્ટર કરવાના છે. અને એક્ઝિક્યુટિવ સમરી, રાઈટ? ધ બ્રીફ ઓફ યોર પ્રોજેક્ટ, તમારા પ્રોજેક્ટની જે સમરી છે તો એ અહીંયા તમારે મેન્શન કરવાની છે. એમ આઈ ક્લિયર વિથ ધ ફર્સ્ટ પાર્ટ? Yes, sir. ડાઉટ છે કોઈને ફર્સ્ટ પાર્ટની અંદર? એનીવન? No, sir. Okay, fine. And the second thing, I hope the screen is visible. Yes, sir. Okay, fine. So this is the second file. So in that, what you require to do the core part of your project, right? So first, general information or your about your company. તમે જે કોઈ પણ કંપની કે ફોર્મ સિલેક્ટ કરેલી છે તો એની બેઝિક ઇન્ફોર્મેશન, history, background, whatever you want, તમે એમાં એડ કરી શકો છો, right? So after general information, you can continue with all such information and history of the organization, right? The first part. Second thing, production or operations department, whatever company you have selected, તેમાં પ્રોડક્શન કે ઓપરેશન્સ જે પણ કોઈ ડિપાર્ટમેન્ટ હોય એની બ્રીફ ડિટેલ્સ 1 to 3 પેજીસની અંદર, નોટ મોર દેન દેટ, રાઈટ? 1 to 3 પેજીસ. એમાં જે પણ કંઈ તમારે ડિટેલ્સ મૂકવી હોય તો એ ડિટેલ્સ તમે અહીંયા નીચે ઇન્ટ્રોડક્શન ટુ પ્રોડક્શન ઓપરેશન્સ ડિપાર્ટમેન્ટની અંદર ઇન્ક્લુડ કરી દો. એન્ડ કમ્પલસરી 2-3 પેજીસ છે એ એમાં એડ કરવાના જ છે. સો વોટ એવર કંપની યુ સિલેક્ટેડ, સો એના રિલેટેડ 2-3 પેજીસની પ્રોડક્શન ઓપરેશન્સ ડિપાર્ટમેન્ટ જે કંઈ પણ હોય. સેકન્ડ થિંગ, હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટ સેમ, એના HR ડિપાર્ટમેન્ટની જે કોઈ પણ ઇન્ફોર્મેશન છે. સો ફોર દેટ 2-3 પેજીસ, એના જે બી કંઈ 2-3 પેજીસ છે તમે ઓલરેડી ડિટેલ્સ કલેક્ટ કરેલી જ છે, જસ્ટ એના ફોર્મેટમાં કન્વર્ટ કરવાની છે. માઇટ બી અમુક જગ્યાએ ઇન્ફોર્મેશન નથી તો એ તમારે કલેક્ટ કરીને પુટઅપ કરવાની છે, રાઈટ? અને બેઝિક કંપનીની જ ઇન્ફો મૂકવાની છે. HRનું ડેફિનેશન ઓર કેરેક્ટરિસ્ટિક્સ એન્ડ સચ થિંગ્સ આર નોટ રિક્વાયર્ડ. કંપની એક્ઝેક્ટલી HRમાં શું કરે છે એ બ્રીફલી તમે મૂકી શકો 2-3 પેજમાં. દેટ્સ ઇટ, નોટ મોર દેન દેટ, રાઈટ? Next thing, finance and accounting department. So in that also same, very brief information about finance and accounting department of the company.
નાવ ધ મેઇન પાર્ટ માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ, આપણા બધાનો જે એરિયા છે એ માર્કેટિંગ છે. સો ઇન દેટ કેસ ઇન માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ યુ રિક્વાયર ટુ પુટ મેક્સિમમ ડિટેલ્સ, રાઈટ. તો એના જે બી કંઈ 15, 20, 25 પેજીસ તમારા જે પણ થતા હોય, એટલે માર્કેટિંગ કંપનીનું જે માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ છે એના 2, 3, 5 પેજીસ જે ઇન્ફોર્મેશન તમારી પાસે હોય, એન્ડ દેન તમે જે પ્રોજેક્ટ નો ટોપિક સિલેક્ટ કરેલો છે રિસર્ચ માટે, તો એની ફર્ધર ડિટેલ્સ છે એ એમાં જ કન્ટિન્યુ કરવાની છે, રાઈટ. સો માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ વિલ બી વેરી હેવી, એમાં તમારી મેક્સિમમ ઇન્ફોર્મેશન છે એ રહેશે, રાઈટ. સો ઇન્ટ્રોડક્શન અબાઉટ ધ માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ ઓફ યોર સિલેક્ટેડ કંપની, અને દેન you can start with whatever your project related details are there, right. Then next and most important part, research methodology, right. આપણે research related project છે તેમાં basic research નો part પણ હોવો જોઈએ 1 to 2 pages નો. So for that again I have directly given you the titles. Introduction to research methodology, what do you mean by research methodology, તો એની એક કે બે ડેફિનેશન તમે અહીંયા પુટ અપ કરી શકો. દેન રિસર્ચ અપ્રોચ, કયો રિસર્ચ અપ્રોચ છે તમે સિલેક્ટ કરેલો છે, તમે નેટ ઉપર સર્ફ કરશો તો તમને એના અપ્રોચીસ મળી જશે. તો એમાંથી તમે જે રિસર્ચ કરેલું છે, તમે જે બી કંઈ ક્વેશ્ચનેર થ્રુ કે સેકન્ડરી ડેટાનો યુઝ કરીને રિસર્ચ કરેલું છે, તો એના બેઝ ઉપરનો અપ્રોપ્રિએટ રિસર્ચ અપ્રોચ છે એ સિલેક્ટ કરીને જસ્ટ 2, 3 લાઇન્સમાં આ મેન્શન કરવાનો છે, વોટ યુ મીન બાય રિસર્ચ અપ્રોચ, એન્ડ ફોર ધીસ રિસર્ચ આઈ હેવ યુઝડ ધીસ અપ્રોચ. સિમિલરલી સેમ્પલિંગ ટેકનિક મીન્સ જે સેમ્પલ આપણે લીધેલું છે, રાઈટ. સે ફોર એક્ઝામ્પલ તમે 50 પીપલને રિસ્પોન્ડન્ટને સિલેક્ટ કરેલા છે, ઓર તમે 2 કંપની કે 5 કંપની સિલેક્ટ કરેલી છે ફોર યોર રિસર્ચ એક્ટિવિટી. સો ઇન દેટ કેસ એ કઈ ટેકનિકનો યુઝ કરેલો છે, નંબર ઓફ સેમ્પલિંગ ટેકનિક્સ આર ધેર. સો મોસ્ટલી અહીંયા બધામાં કન્વિનિયન્ટ સેમ્પલિંગ ટેકનિક છે એ આવશે મોસ્ટલી, રાઈટ. બટ સ્ટીલ યુ કેન જસ્ટ ગો થ્રુ ધ ગૂગલ અને તમને એના ટાઈપ્સ ઓફ સેમ્પલિંગ ટેકનિક મળી જશે. તો એમાંથી તમે એકવાર એની જસ્ટ ખાલી ડેફિનેશન રીડ કરશો તો આઈડિયા આવી જશે કે વિચ ટેકનિક યુ હેવ યુઝડ. સો એકોર્ડિંગલી અહીંયા 2, 3 લાઇન્સમાં એની ડિટેલ્સ, રાઈટ. મોસ્ટલી બધાની કન્વિનિયન્ટ સેમ્પલિંગ જ આવશે, બટ સ્ટીલ યુ કેન જસ્ટ ગો થ્રુ ધ સેમ. સેમ્પલ સાઇઝ એટલે તમે કેટલા રિસ્પોન્ડન્ટ કે કેટલી કંપનીઝ તમારા રિસર્ચ માટે તમે સિલેક્ટ કરેલું છે, તો એ અહીંયા મેન્શન કરવાનું કે આઈ હેવ સિલેક્ટેડ 5 કંપનીઝ ફોર ધીસ રિસર્ચ ઓર માય સેમ્પલ સાઇઝ ઇન્ક્લુડ્સ 60 રિસ્પોન્ડન્ટ્સ, કે જેની પાસેથી મેં ડેટા છે એ કલેક્ટ કરેલો છે, રાઈટ. દેન ડેટા એનાલિસિસ, જે બી કંઈ ડેટા તમે જે એનાલિસિસ કયા ફોર્મમાં કરશો. સો સે ફોર એક્ઝામ્પલ આઈ હેવ યુઝડ charts, I have used we can say tabular format in order to analyze the data. And then limitations of your research, તમારા research limitation શું છે. So say for example I have conducted study in only Jamnagar city, so we cannot generalize this research to all the people of Gujarat. Say for example I have selected only 2 companies in my study, so I cannot generalize this findings of this project report to the we can say ધ હોલ ઇન્ડસ્ટ્રી ઓર હોલ સેક્ટર. તો એવા લિમિટેશન્સ 2, 3, 5 છે એ તમારે ઇન્ક્લુડ કરવાના છે, રાઈટ. ધીસ ઇઝ ધ મેઇન પાર્ટ. અહીંયા કોઈને ડાઉટ છે રિસર્ચ અપ્રોચ, સેમ્પલિંગ ટેકનિક, સેમ્પલ સાઇઝ, ડેટા એનાલિસિસ એન્ડ લિમિટેશન્સ, આમાં ડાઉટ છે કોઈને? Yes, anybody is having doubt in this? સર આ સેમ્પલિંગ સાઇઝ ફરીથી રિપીટ કરશો? સેમ્પલિંગ સેમ્પલ સાઇઝ, સેમ્પલિંગ સાઇઝ, હા. હા, એટલે તમે કેટલા રિસ્પોન્ડન્ટ પાસે તમારી ક્વેશ્ચનર ફિલઅપ કરાવેલી છે તો એ લખવાનું. ઓર એલ્સ તમે કોઈ કંપની ઉપર કરતા હો તો કેટલી કંપનીઝને તમે તમારા રિસર્ચમાં ઇન્ક્લુડ કરી જશે. ફોર એક્ઝામ્પલ કોઈ અમૂલ ઉપર કરેલું છે તો એમાં એક જ આવશે સેમ્પલ સાઇઝ ઇઝ આઈ હેવ સિલેક્ટેડ 1 કંપની ફોર માય રિસર્ચ વર્ક. તે જે કરેલું છે એમાં 62 કે 63 રિસ્પોન્ડન્ટ્સ છે આઈ સપોઝ, સો દેટ વિલ બીકમ યોર સેમ્પલ સાઇઝ કે આઈ હેવ taken 62 responses from different I have taken 62 responses from different people in order to conduct this research, right. તો એ વસ્તુ એમાં મેન્શન કરવાની. ઓકે સર. ડન. ચલો, ડાઉટ છે આની અંદર કોઈને? જસ્ટ અ મિનિટ. હા સર. હેલો. હા સર. સર તો આવી જાઓ ને અંદર ત્યાં
સ્ટેચ્યુ છે ને ત્યાં આવી જાવ ને મેઇન ગેટ અમારો સર અંદર જ આવી જાવ ને તમે ત્યાં પૂછી તો કઈ સર સેશન ચાલુ છે 5 મિનિટ થશે સર 5 જ મિનિટ થશે ખાલી પ્રોજેક્ટ ગાઈડન્સ નું સેશન છે 5 જ ઓકે ફાઇન નેક્સ્ટ થિંગ એનાલિસિસ એન્ડ ઇન્ટરપ્રિટેશન તમે જે બી કંઈ ક્વેશ્ચનર ફિલઅપ કરાવીને ડેટા કલેક્ટ કરેલો છે તો એનો જે પોર્શન બધો અહીંયા આવશે અને આ ફોર્મેટમાં જ કરવાનું છે ક્વેશ્ચન નંબર 1 રાઈટ આ ફોર્મેટમાં અને આવી રીતે કરવાનું છે ધીસ ઇઝ જસ્ટ ફોર યોર અન્ડરસ્ટેન્ડિંગ એક એક્ઝામ્પલ જે મેં આપેલું છે તમારો જે ક્વેશ્ચનરનો ફર્સ્ટ ક્વેશ્ચન હોય તો એ ક્વેશ્ચનનું ટાઇટલ પછી તમને જે રિસ્પોન્સીસ મળેલા છે તો એનું એક ચાર્ટ અને ટેબલ એ તમે ઉપર નીચે તમારી કન્વિનિયન્સ મુજબ આઈધર ચાર્ટ કે આઈધર ટેબલ છે ઉપર કે નીચે તમે મૂકી શકો રાઈટ તો ચાર્ટ બનાવવાનો છે અને એનું જ ટેબલ રાઈટ ટેબલમાં કેટેગરી નંબર ઓફ રિસ્પોન્ડન્ટ્સ અને પર્સન્ટેજ અને લાસ્ટમાં ટોટલ તો આ ટાઈપનું ટેબલ અને ચાર્ટ છે એ પ્રિપેર કરવાનું છે અને પછી નીચે એનું ઇન્ટરપ્રિટેશન રાઈટ આ જ વસ્તુને તમારે પેરેગ્રાફની અંદર મેન્શન કરવાનું છે કે સે ફોર એક્ઝામ્પલ આઉટ ઓફ ધ ટોટલ રિસ્પોન્ડન્ટ્સ 23 respondents were exporting alloy parts, 12 respondents exporting food items, 5 respondents exporting chemical items and so on, right? તો આ ટાઈપનું ઇન્ટરપ્રિટેશન છે એ તમારે નીચે મેન્શન કરવાનું છે ફોર ઈચ ક્વેશ્ચન બધા ક્વેશ્ચન માટે આ જ ફોર્મેટમાં તમારે કરવાનું છે ફર્સ્ટ ક્વેશ્ચન દેન ટેબલ ઓર ચાર્ટ જે બી કંઈ તમારા ઉપર નીચે મૂકવું હોય એન્ડ દેન ઇન્ટરપ્રિટેશન એક પેરેગ્રાફની અંદર 3-4 લાઇન્સમાં એમ આઈ ક્લિયર યસ સર Yes, sir. ઓકે એના પછી એના ફાઇન્ડિંગ્સ તમે જે બધા ક્વેશ્ચન્સ છે એનું એનાલિસિસ તો એનાલિસિસ એટલે એનું ફાઇન્ડિંગ્સ કે ભાઈ આમાંથી આપણને શું ખબર પડે છે કે મોસ્ટ ઓફ ધી રિસ્પોન્ડન્ટ્સ આર એક્સપોર્ટિંગ અલોય પાર્ટ્સ તો એ એક આપણું ફાઇન્ડિંગ થયું આપણને આમાંથી જાણવા મળ્યું કે મેક્સિમમ નંબર ઓફ પીપલ આઉટ ઓફ ટોટલ રિસ્પોન્ડન્ટ્સ આર એક્સપોર્ટિંગ અલોય પાર્ટ્સ રાઈટ એન્ડ મિનિમમ અમાઉન્ટ ઓફ રિસ્પોન્ડન્ટ્સ આર એક્સપોર્ટિંગ કેમિકલ આઇટમ્સ તો એ તમારું ફાઇન્ડિંગ્સ થયું તો એવું ક્વેશ્ચન વાઇઝ ફાઇન્ડિંગ છે તો એ તમારે અહીંયા મૂકવાનું છે જસ્ટ બુલેટ ફોર્મેટમાં ક્વેશ્ચન રિપીટ કરવાની કે સિક્વન્સ મેન્શન કરવાની જરૂર નથી જસ્ટ બુલેટ વાઇઝ તમે નંબર ઓફ પોઈન્ટ્સ છે અહીંયા ફાઇન્ડિંગ્સમાં મેન્શન કરી શકશો then suggestions if any suggestions are there to improve the areas where company is not performing well તો અહીંયા suggestions છે એ તમારે મેન્શન કરવાના છે then conclusion of the report right the whole report should be concluded properly over here પછી અહીંયા તમને appendix અહીંયા એપેન્ડિક્સની અંદર તમારી ક્વેશ્ચનર તમે જે ક્વેશ્ચનર બનાવેલી છે એ ક્વેશ્ચનર અહીંયા પુટઅપ કરવાની છે રાઈટ આખી ક્વેશ્ચનર દેન લિસ્ટ ઓફ ટેબલ્સ તમે જેટલા ટેબલ ઇન્ક્લુડ કરેલા છે તો એની ડિટેલ્સ દેન લિસ્ટ ઓફ ચાર્ટ જેટલા ચાર્ટ્સ છે એની ડિટેલ્સ એન્ડ ધ લાસ્ટ પાર્ટ દેટ ઇઝ બિબિલિયોગ્રાફી એમાં બુક્સ મેં ઓલરેડી તમને કરીને આપી દીધી છે તો બુક્સમાં તમે એડ નહીં કરો તો ચાલશે ને વેબસાઇટ્સ જે બી કંઈ તમે રેફર કરેલી હોય તો એની ડિટેલ્સ અહીંયા એડ કરવાની છે હવે વેબસાઇટમાં ગૂગલ એમ નહીં લખવાનું તમે જે વેબસાઇટ રિફર કરી હોય એનું યુઆરએલ એનું જે એડ્રેસ બોક્સમાં જઈને જે આખું યુઆરએલ છે એ કોપી કરીને અહીંયા પેસ્ટ કરવાનું છે રાઈટ જે કંઈ પણ કંપનીની વેબસાઇટ રિફર કરી હોય કે બીજી XYZ વેબસાઇટ રિફર કરેલી હોય તો એની આખી યુઆરએલ કોપી કરીને અહીંયા પેસ્ટ કરવાની છે નાવ એની ક્વેશ્ચન્સ ફ્રોમ યોર સાઇડ સર એ ક્વેશ્ચનર વાળું કેવી રીતે પુટઅપ કરવાનું છે આમાં લાસ્ટમાં અપેન્ડિક્સ આખી ઉપર તમારે ખાલી ક્વેશ્ચનર ક્વેશ્ચન્સ છે એ જ ખાલી ત્યાં પેસ્ટ કરવાના છે ધેટ્સ ઇટ લાસ્ટમાં હા એટલે આ ઓકે ક્વેશ્ચનર થ્રુ તમે ડેટા છે એ કલેક્ટ કરેલો છે એ શો કરવા માટે કે ભાઈ મારી ક્વેશ્ચનરમાં 10 ક્વેશ્ચન્સ હતા તો એ 10 એ 10 ક્વેશ્ચન્સ વિથ ઓપ્શન્સ ખાલી ત્યાં લિસ્ટ ડાઉન કરી દેવાના ધેટ્સ ઇટ ઓકે ફાઇન એની ડાઉટ્સ આર ધેર નો સર ઓકે તો આટલું કમ્પ્લીટ કરી અને તમે ક્યાં સુધીમાં મને સેન્ડ કરી આપશો ટુડે ઇઝ અ ફ્રાઈડે મોસ્ટલી તમે બધું કરેલું જ છે જસ્ટ એના ફોર્મેટમાં કન્વર્ટ કરવાનું છે દેટ ઇઝ ધ ઓનલી થિંગ by tomorrow night or up to Sunday Sunday, sir. સર મે બી સન્ડે સર Sunday, sir. okay fine so Sunday evening સુધીમાં બધા મને મેલ કરી દેજો so that on Monday I'll again reply you અને કંઈ પણ ચેન્જીસ હશે so I'll let you know right
એ સપોઝ હજી એક કે બે સ્ટુડન્ટ જોઈન નથી થયા તો એને જસ્ટ આ બધી વસ્તુ એક ઇન્ફોર્મ કરી દેજો તમારા ફ્રેન્ડ્સ જે કોઈ પણ હોય. ડન. ઓકે અને સર. આ બે ફાઇલ છે હું તમને વોટ્સએપમાં હમણાં સેન્ડ કરી દઉં છું અને એના સિવાયના કંઈ ઇન્સ્ટ્રક્શન્સ છે તો એ પણ વોટ્સએપમાં સેન્ડ કરી દઉં છું, રાઈટ? ફાઇન. સો દેટ્સ ઇટ ફોર ટુડે. થેન્ક યુ એવરીવન. હેવ અ નાઇસ ડે. થેન્ક યુ સર. થેન્ક યુ સર. થેન્ક યુ.